નમસ્કાર મિત્રો, ઈલા જેસ્વાસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું સરસ મજાના ઘઉંના લોટમાંથી બિસ્કિટ। આ બિસ્કિટ બનાવવા એકદમ સરળ છે, તો ચાલો આપણે બિસ્કિટ બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલા આપણે એક બાઉલમાં 1/4 કપ ઘી લઈશું, અડધો કપ પાણી નાખીશું, અડધો કપ દળેલી ખાંડ નાખીશું, તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં 2 ટીસ્પૂન ચોપ કરેલા કાજુ બદામ નાખીશું, 1 ટીસ્પૂન ખસખસ નાખીશું, તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં આપણે 1/2 કપ ઘઉંનો લોટ નાખવાનો છે, તો થોડો થોડો લોટ નાખીને તેને મિક્સ કરીશું। હવે તેમાંથી આપણે લોટ બાંધવાનું શરૂ કરીશું। તો આપણે લોટ સારી રીતે બાંધી લીધો છે। હવે લોટને સારી રીતે મસળીશું। પછી તેમાંથી 2 સરખા સાઈઝના ટુકડા કરીશું। આ બંને ટુકડાના સારી રીતે ગુલ્લા બનાવવાના છે, તેને વણવા માટે તૈયાર કરીશું। હવે તેને આપણે થોડુંક વણીશું। પછી તેને આ રીતે વાળવાનું છે। વાળ્યા પછી તેને ફરીથી ચપટું કરવાનું છે। પછી તેને આપણે ફરીથી વણીશું। તેની થિકનેસ થોડી આપણે જાડી રાખવાની છે। હવે આપણે આ રીતનું એક ઢાંકણ લઈશું, પછી ઢાંકણની મદદથી તેમાં આપણે કટ લગાવીશું। કટ લગાવ્યા પછી વધેલા લોટને તેમાંથી હટાવી લઈશું। આ રીતના ટુકડા તૈયાર થશે। તે જ રીતે આપણે બધા જ બિસ્કિટના ટુકડા કાપી લીધા છે। હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું, તેમાં તેલ ગરમ કરવા માટે નાખીશું, તેને ગરમ થવા દઈશું। હવે તેમાં બિસ્કિટના ટુકડા ફ્રાય કરવા માટે મૂકીશું। ગેસની ફ્લેમ લો રાખીશું અને તેને તળાવવા દઈશું। થોડી વાર પછી તેને પલટી નાખીશું।
બીજી બાજુ પણ તેને ફ્રાય થવા દઈશું. તેનો કલર રેડિશ બ્રાઉન થઈ જાય એટલે તેને બહાર કાઢી લઈશું. એ જ રીતે આપણે બધા જ બિસ્કિટ ફ્રાય કરી લઈશું. તો આપણા સરસ મજાના ઘઉંના લોટમાંથી બનાવેલા બિસ્કિટ તૈયાર છે. આ બિસ્કિટને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.